जे गगन में महके पवन में हर एक मन में सद्भावना। नमस्कार विद्यार्थी मित्रों, सद्भावना यूट्यूब चैनल अंदर आप सौનું हार्दिक स्वागत है। हूँ गड़िया फरत। आज આપણે ચેન્જ ધ ટેક્સ્ટ નામના ટોપિકની અંદર એક્ટિવ વોઇસ એન્ડ પેસિવ વોઇસની ચર્ચા કરીશું, જેમાં આગળના વિડીયોની અંદર પણ આપણે એક્ટિવ વોઇસ પેસિવ વોઇસની કાર્ડ સહિત 1 બાય 1 આપણે જોતા ગયા છીએ। આજે આપણે પરફેક્ટ પાર્ટિસિપલ વિશે ચર્ચા કરવાના છીએ। પરફેક્ટ પાર્ટિસિપલ એટલે શું થાય? પૂર્ણ કૃદંત। ઓકે, જેનો અભ્યાસ આજે આપણે કરવાનો છે। ઇંગ્લિશમાં ટોટલ 3 કૃદંત તમે ભણી ગયા છો, જે એક પ્રેઝન્ટ પાર્ટિસિપલ વર્તમાન કૃદંત, જેનો ઉપયોગ અપૂર્ણ માહિતીને પૂર્ણ કરવા માટે અથવા તો તી તું તાથી ભાષાંતર થતું હોય, રમતો ખાતો પીતો બોલતો સૂતો જેવા ક્રિયાપદ આવતા હોય છે ત્યાં કણે પ્રેઝન્ટ પાર્ટિસિપલ એટલે કે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવે। ના પછી બીજું છે પાસ્ટ પાર્ટિસિપલ એટલે કે ભૂતકૃદંત। ઓકે, ભૂતકાળનું જે કે ભૂતકાળ કૃદંત કહેવામાં આવે છે, જેનો કોઈ ક્રિયા કોઈ વાક્યમાં વિશેષણ તરીકે તેનો ઉપયોગ થાય છે, એટલે કે તૂટેલી બુક, ફાટેલી છત્રી, ઓકે, બની ગયેલી જે કે ક્રિયા છે તેના માટે ભૂતકૃદંતનો ઉપયોગ થાય છે। એટલે તેની અંદર લો લી લો લા જેવું ભાષાંતર થતું હોય છે। ઓકે, ના પછી આ છે પૂર્ણ કૃદંત પરફેક્ટ પાર્ટિસિપલ ત્રીજા કૃદંતની અંદર। તો અહીંયા કણે પૂર્ણ કૃદંતની અંદર આપણે શું જોઈ જવાના છે કે જેની અંદર બે ક્રિયા સંલગ્ન હોય છે। પહેલી ક્રિયાને અનુસરીને જ બીજી ક્રિયા થઈ હોય છે। પહેલી પોસિબલ બને તો જ બીજી બને એવી બે ક્રિયા હોય, એમાં પ્રથમ ક્રિયા દર્શાવવા માટે હેવિંગ નો ઉપયોગ થાય છે। એટલે હેવિંગ એટલે પૂર્ણ કૃદંતનો ઉપયોગ થાય છે। પૂર્ણ કૃદંત તરીકે મોટા ભાગે હેવિંગ શબ્દ જોડાયેલો છે। આવતા 3 કૃદંત આવે છે, જેમાંથી આજે આપણે પેસિવ વોઇસની અંદર પૂર્ણ કૃદંતની ચર્ચા કરવાના છીએ। જે કે પૂર્ણ કૃદંતનું વાક્ય આપેલ હોય તો એનું પેસિવ વોઇસ બનાવવું હોય તો કેવી રીતે બનાવવું, જે આજે આપણે લેક્ચરની અંદર જોવાના છીએ। તો સૌથી પહેલા આપણે એક્ટિવ વોઇસ પેસિવ વોઇસની વાક્ય રચના ટેલી કરી લઈશું કે પૂર્ણ વર્તમાન કાળ હોય, પૂર્ણ કૃદંત હોય તો તેની એક્ટિવ વોઇસની વાક્ય રચનામાં શું આવે તો કે હેવિંગ પ્લસ ક્રિયાપદનો ભૂતકૃદંત આવે છે। ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, શું આવે? હેવિંગ પ્લસ ક્રિયાપદનો ભૂતકૃદંત। હેવિંગ એ કેપિટલ છે। મોટા ભાગે વાક્યની શરૂઆતમાં એટલે કરતા ન હોય ત્યારે હેવિંગ વાક્યની શરૂઆતમાં જ આપેલ હોય છે। ના દરમિયાન પેસિવ વોઇસમાં કરો એટલે આગળ આવી જાય કર્મ, એટલે એચ કેપિટલ નો બદલે સ્મોલ થઈ જાય છે। હેવિંગ પ્લસ બીન પ્લસ ક્રિયાપદનો ભૂતકૃદંત। ઓકે, આની અંદર પહેલા વાક્ય જે બે વાક્ય હોય છે, જેમાં પહેલા વાક્યમાં કર્તા કમ્પલસરી હોતું નથી, કારણ કે બીજું વાક્ય તેને જ સંલગ્ન હોય છે, જેથી કર્તા બીજા વાક્યમાં આપેલ હોય છે। જો પહેલા વાક્યમાં ન આપેલ હોય તો આપણે બાય વડે દર્શાવવાની જરૂરિયાત નથી। જો આપેલ હોય તો જ બાય વડે દર્શાવો, નહીતર બીજું વાક્ય પહેલા વાક્યને આધારિત જ ભાષાંતર છે। ઓકે, તો ત્યાં આપણે કરતા જોવા મળતો હોય છે। ખાસ કર્મને આગળ સેટઅપ કરવાનું રહેશે। તો અહીંયા એક્ટિવ વોઇસમાં શું કીધું? હેવિંગ પ્લસ ભૂતકૃદંત। પેસિવ વોઇસમાં કરો તો હેવિંગ વચમાં શું મૂકવાનું છે? આપણો ત્રીજા નિયમ મુજબ પૂર્ણ કાળ હોય તો ક્રિયાપદની પહેલા બીન મૂકવું। ઓકે, તો અહીંયા આગળ શું આવશે? બીન પ્લસ ક્રિયાપદનો ભૂતકૃદંત। ઓકે, હવે આપણે એક્ઝામ્પલ ઉપર જઈશું। પહેલું એક્ઝામ્પલ, having found my lost ring my sister felt relieved। શું કહે છે? મારે ખોવાઈ ગયેલી વીંટી મળ્યા પછી મારી બહેનને રાહત અનુભવી હતી। ઓકે, કારણ કે કદાચ એના દ્વારા પણ ખોવાઈ ગઈ હોય, એટલે આ વીંટી મળી એટલે આને રાહત થઈ। વીંટી ન મળી હોય તો હજુ પરસેવો ચાલુ હોત, પપ્પા વળશે મમ્મી વળશે એવું થતું હોય। ઓકે, અહીંયા કડે કઈ ક્રિયા થઈ? પહેલા મળવાની, ફાઉન્ડ શોધવાની। શું મળ્યું તો કે માય લોસ્ટ રિંગ ખોવાઈ ગયેલી વીંટી।
હેવિંગ ફાઉન્ડ માય લોસ્ટ રિંગ માય સિસ્ટર ફેલ્ટ એટલે કદાચ એની બહેને શોધી છે. કોણ શોધનાર છે? તેની બહેન, પણ પાછળ આપેલ છે એટલે આપણે કરતા પાછળ બાય વડે દર્શાવવાનો નહીં, અહીંયા જોડેલો છે તો આપણે ત્યાં જ રાખીશું. પેસિવ વોઇસમાં રૂપાંતર કરો તો પહેલા શું આવે? કર્મ આવે. તો અહીંયા કણ આવશે માય લોસ્ટ રિંગ. કર્મ આવી જાય પછી શું મૂકવાનું? હેવિંગ, જે આગળ આપેલું છે હેવિંગ પૂર્ણકાળ છે એટલે બેન, ક્રિયાપદનું ભૂતકૃતાંત એટલે ફાઉન્ડ. ઓકે, ફાઉન્ડ વાક્ય પૂરું. બાય માય સિસ્ટર મૂકવાનું નથી. બીજું વાક્યમાં કરતા જોડાયેલો છે તો બેઠું માય સિસ્ટર ફેલ્ટ રિલીવ્ડ, રાહત અનુભવ્યો હતું. ઓકે, બીજું વાક્ય having eaten lunch Manish left for his office. બપોરનું ભોજન જમ્યા પછી મનીષે તેની ઓફિસ માટે લેફ્ટ, ઘર છોડી દીધું હતું એટલે કે તેની ઓફિસ માટે જવા નીકળી ગયો હતો. કઈ ક્રિયા થઈ હતી? ખાવાની. શું? બપોરનું ભોજન. કોને ખાધું? મનીષે. પાછળના વાક્યમાં છે તો આપણે જરૂર નથી. ઓકે, અહીંયા કણે લંચ હેવિંગ પૂર્ણકાળ એટલે બીન, eaten વાક્ય પૂરું. બીજા વાક્યમાં મનીષ છે તો આપણે ત્યાં બેઠું વાક્ય મૂકી દેવાનું. મનીષ લેફ્ટ ફોર હિઝ ઓફિસ. ઓકે, ના પછી having won the match the players returned home. મેચ જીત્યા પછી ખેલાડીઓ ઘર તરફ પરત ફર્યા હતા. કઈ ક્રિયા થઈ પહેલા? તો કે જીતવાની. કોણ જીત્યો? તો કે ખેલાડીઓ. શું જીત્યા હતા? તો કે ધ મેચ. કરતા બીજા વાક્યમાં આપેલું છે તો આપણે ત્યાં જ રાખીશું. પેસિવ વોઇસમાં રૂપાંતર કરીએ ત્યારે આગળ આવશે ધ મેચ, ના પછી આવશે હેવિંગ, વચમાં શું મૂકવાનું છે? ક્રિયાપદની પહેલા બેન, વન વાક્ય ક્લિયર. પાછળનું વાક્ય બેઠું આપણે ત્યાં મૂકી દઈશું. ધ પ્લેયર્સ returned home. ઓકે, ના પછીનું વાક્ય the dog having caught the ball went back to the child. શું કહે? the dog having caught the ball, બોલને કૂતરાએ પકડ્યા પછી બાળક તરફ પાછો ફર્યો હતો, એટલે કે બાળકને દેવા જતો હતો. પહેલા બોલ પકડવાની ક્રિયા થઈ અને પછી બાળક તરફ જવાની થઈ. બધામાં બે ક્રિયા છે. પહેલી પોસિબલ તો જ બીજી પોસિબલ બને. તો કઈ ક્રિયા થઈ? પકડવાની. શું પકડ્યો? બોલ. કોણે પકડ્યું? તો કે ધ ડોગ. આમાં કરતા આપણાને પહેલા વાક્યમાં જ આપેલો છે તો આને બાય વડે આપણે પાછળ જોઈન્ટ કરીશું. પેસિવ વોઇસમાં શું આવશે? ધ બોલ, કર્મ છે, ના પછી આવે હેવિંગ બીન કોટ, હેવિંગ બીન કોટ પછી શું આવશે? બાય ધ ડોગ. અહીંયા ના મૂકો હોય તો બીજા વાક્યમાં પણ તમે મૂકી શકો છો. ઓકે, ડાયરેક્ટ આના પછી મૂકવું હોય તોય વેન્ટ, કારણ કે બીજું વાક્ય પણ કૂતરાને જ સંલગ્ન છે. બેક ટુ ધ ચાઇલ્ડ. ઓકે, આવી રીતે કરતા હોય તો એને બાય વડે દર્શાવો. બીજા વાક્યમાં હોય તો એની જોડે આપણે આડું કરવાનું નથી. Having returned money, he felt relieved. પૈસા પરત કર્યા પછી તેને રાહત અનુભવી હતી. કોઈકના ઉછીના ગયા હોય પાછા દઈ દે અથવા કોઈક લીધેલા પૈસાનો હિસાબ દે પછી શાંતિ થાય કે હાશ ભાર ઉતરી ગયો હિસાબનો અથવા દેણાનો. ઓકે, તો અહીંયા આગળ કઈ ક્રિયા થઈ? પહેલા પાછું કર્યો. શું પાછું કર્યો? પૈસા. કોણે કર્યા? તેને. ઓકે, પેસિવ વોઇસમાં રૂપાંતર કરીએ. આગળ આવશે મની having been returned, he felt relieved.
ઓકે, પાછળનું વાક્ય આપણે બેઠું રાખીશું. ના પછી having sought the disabled and sick, she was very happy. શું કહે છે? અશક્ત એટલે કે જેને અશક્તિ આવી ગઈ હોય તે અને બીમાર વ્યક્તિની સેવા કર્યા પછી તેણીને ખૂબ જ ખુશ થતી હતી. કઈ ક્રિયા કરતી હતી? સેવા કરવાની. કેવાની સેવા કરે? કોની સેવા કરે? હું મળે. ઓકે, આમાં શું સેવા કરે એવું ના કહેવાય. વોટ અને હુમ બે ઓપ્શન છે આપણે કર્મ શોધવા માટે. શું સેવા કરે તો જવાબ સ્યુટેબલ ન લાગે તો હુમ વડે પ્રશ્ન પૂછો. કોની સેવા કરે છે તો કે અશક્ત અને બીમાર લોકોની. કોણ કરે છે તો કે તેણીની. બીજા વાક્યમાં છે તો આપણે એને આગળ જરૂર નથી. પેસિવ વોઇસમાં રૂપાંતર કરો. કર્મ શું બનાવ્યું છે? ડિસેબલ એન્ડ sick, having been sought, she was very happy. ઓકે, આવી રીતે પૂર્ણ કૃદંત એટલે કે પરફેક્ટ પાર્ટિસિપલનું આપણે એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસ કરતા શીખ્યા. 1 by 1 એક સેન્ટેન્સ હોય. કદાચ આપણા પેરેગ્રાફમાં આ ટોપિકનું પણ એક સેન્ટેન્સ આવી જાય તો આપણને તે ફેરવવામાં સરળતા રહે. ઓકે, માહિતી અને શીખવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા આપણે આ ટોપિક ક્લિયર કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ.